प्रवेग नामनी भौतिक राशि में द्वितीय विकलन नो उपयोग केवी रीते थाय बराबर तो द्वितीय विकलन नी आपणे प्रेक्टिस करी हवे टाइटल लखवानुं छे प्रवेग तमारे नवमा धोरण में पण प्रवेग आवतुं कोई याद छे प्रवेग एटले शुं कहेवाय तो आगळनुं टाइटल लखो प्रवेग शुं आ गया हुं कहो छो प्रवेग माटे एक ज मिनिट मोटा भागना विद्यार्थी ने ख्याल छे प्रवेग एटले सारी बात छे सारू कहेवाय आपणे भील बलदेव बोलो जो प्रवेग माटे तमे हुं कहो छो वेगनी गतिमां थतो वधारो वेगनी गतिमां थतो वधारो एने प्रवेग कहेवाय बराबर ओके हालो बीजा कोई विद्यार्थी सुवाग्या प्रिंस शुं कहे छे વેગનો સમયની સાથે થતો ફેરફાર વેગનો સમયની સાપેક્ષ ફેરફાર બરાબર એને પણ પ્રવેગ કહેવાય વેગમાં થતો વધારો એને પણ પ્રવેગ કહેવાય હાલો હજી બીજા કોઈને આમાં આ સિવાય કંઈ કેવું હોય તો સાકરિયા શું કહે છે કોઈ પદાર્થના સમય સાથે વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહે છે સમય સાથે વેગમાં થતો ફેરફાર એને પ્રવેગ કહેવાય આવો તમે નવમા ધોરણમાં ભણ્યા છો બરાબર ચલો તમારી વ્યાખ્યા બધાને બરાબર છે પોક્યા બધા વિદ્યાર્થીઓએ એમ કીધું તમે એક વસ્તુ વિચારો તો સ્થાનમાં થતો ફેરફાર એને વેગ કહેવાય બરાબર સ્થાનમાં સમયની સાથે થતો ફેરફાર એ વેગ છે તો પ્રવેગ એટલે શું તો કે વેગનો સમયની સાપેક્ષમાં થતો ફેરફાર સ્થાનનો ફેરફાર વેગ આપે અને વેગનો ફેરફાર પ્રવેગ આપે એનું ઉદાહરણ કોઈ આપશે કે સાહેબ આવી ગતિને પ્રવેગી ગતિ કહેવાય વેગમાં થતો ફેરફાર એટલે શું દાખલા તરીકે તમને ઉદાહરણ આપું માનો કે તમે ટુ વ્હીલર શીખ્યા હશો વેકેશનમાં બધાય બાઇકને તમે કિક માર્યા પછી ક્લચ મૂકી અને જયારે લીવર આપો છો લીવરને ઇંગ્લિશમાં એક્સલરેટર કહેવાય એમ જ ઇંગ્લિશમાં પ્રવેગને એક્સલરેશન એટલે થાય પ્રવેગ એટલે એની સંજ્ઞા એ એક્સલરેશન પછી એ તરીકે અપાય છે વેગને ઇંગ્લિશમાં વેલોસિટી કહેવાય વેગને શું કહેવાય વેલોસિટી ઝડપને ઇંગ્લિશમાં સ્પીડ કહેવાય વેગને વેલોસિટી કહેવાય અને વેલોસિટી પછી શબ્દ આવશે સ્મોલ વી આ શબ્દો તમને ખ્યાલ હોવા જોઈએ વેલોસિટી એટલે વેગ થાય સ્પીડ એટલે ઝડપ થાય એમ એક્સલરેશન એટલે પ્રવેગ થાય તમે એક્સલરેશન આપો છો એટલે શું થાય જેમ તમે લીવર આપો છો એમ તમારી બાઇક નો વેગ વધે છે એટલે પ્રવેગી ગતિ કરે સમય સાથે તમે જયારે શરૂઆતમાં કિક મારી ક્લચ મૂક્યો ત્યારે એનો વેગ બહુ ઓછો હશે પછી જેમ તમે લીવર આપો છો એમ એનો વેગ વધશે અંતર તો કપાશે પણ એની સ્પીડ વેગ વધશે વેગ વધ્યો એટલે શું થયો સમય સાથે વેગનો ફેરફાર થયો સમય સાથે વેગ વધતો જાય છે અને પ્રવેગ કહીએ છીએ એવી જ રીતે વિદ્યાર્થીઓ પ્રતિપ્રવેગ પણ આવે પ્રતિપ્રવેગ એટલે જેમાં સમય સાથે વેગ ઘટતો જતો હોય એને પ્રતિપ્રવેગ કહેવાય દાખલા તરીકે બ્રેકિંગ સિસ્ટમ કોઈ પણ જગ્યાએ તમે જ્યારે બ્રેક મારો છો ત્યારે શું હોય તો કે વેગ વધારે હોય તમે બ્રેક લગાવો એટલે સમય સાથે વેગ ઘટતા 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 એક સમય એવો આવે કે વેગ શૂન્ય થઈ જાય એટલે તમારું વેહિકલ છે એ ગતિ કરતું બંધ થઈ જાય એટલે સમય સાથે વધતો હોય તો વેગ કહેવાય અને સમય સાથે વેગ ઘટતો હોય તો પ્રતિપ્રવેગ કહેવાય ઓલાને પ્રવેગ કહેવાય ઓલાને પ્રતિપ્રવેગ કહેવાય પણ અત્યારે આપણે સામાન્ય રીતે પ્રવેગ એટલે શું તો સમય સાથે વેગનો ફેરફાર પછી વધારો પણ હોઈ શકે અને ઘટાડો પણ હોઈ શકે ઓકે તો સમય સાથે વેગનો જે ફેરફાર થાય છે એને આપણે શું કહીએ છીએ પ્રવેગ કહીએ છીએ એટલે કે વેગમાં થતો ફેરફાર બરાબર એ મુદ્દા ઉપર આપણે આગળ જવું છે તમે વ્યાખ્યા બધા બરાબર જ બોલ્યા છો એટલે આને આમ પણ કહેવાય કોઈ પદાર્થના સમય સાથે વેગમાં થતા ફેરફારને પ્રવેગ કહેવાય છે એટલે કે પ્રવેગ એટલે શું થાય તો એકમ સમયમાં વેગનો ફેરફાર તો આ જે વ્યાખ્યા બનાવી એમાં એકમ સમય એવો સમજાણું
एकम समय आव्यो एटले समय क्या आवशे छेदमां अने वेगनो शुं थाय फेरफार एटले वेगनो फेरफार अंशमां आवशे वेगनो फेरफार भाग्या समयगाळो એટલે વેગનો ફેરફાર ભાગ્યા સમયગાળો એટલે એકમ સમય આવ્યો એને આપણે પ્રવેગ કહીએ છીએ પણ વિદ્યાર્થીઓ વેગનું સૂત્ર શું છે તો વેગ એટલે શું છે અંતર ભાગ્યા સમય છે તો વેગ બરાબર અંતર ભાગ્યા સમય લખતા જજો સાથે સાથે લખો પ્રવેગ બરાબર વેગ નો ફેરફાર નો ખાલી વેગ લખો તો પણ ચાલે વેગ ભાગ્યા સમય પછી લખો પણ વેગ બરાબર અંતર ભાગ્યા સમય છે તો એ કિંમત મૂકો તો અંશમાં અંતર ના છેદમાં સમય આખાના છેદમાં સમય અંશનો સમય છેદમાં લ્યો એટલે પ્રવેગ બરાબર શું થયા અંતર ભાગ્યા સમયનો વર્ગ અંતર એટલે સ્થાનાંતર પણ કહેવાય અહીંયા સ્થાનાંતર શબ્દ પણ મૂકી શકો એટલે પ્રવેગનું સૂત્ર એટલે પ્રવેગના બે સૂત્ર છે પહેલું સૂત્ર વેગ ભાગ્યા સમય એ પણ પ્રવેગનું સૂત્ર છે વેગ અને સમયના સ્વરૂપમાં આપ્યું છે અને બીજું અંતર ભાગ્યા સમયનો વર્ગ એ પણ પ્રવેગનું સૂત્ર થાય આ મૂળભૂત છે કારણ કે અંતર મૂળભૂત છે સમય પણ મૂળભૂત છે બીજું આગળ તમારે એ લખવાનું છે ખાસ કે પ્રવેગ છે સદિશ રાશિ તથા તેનો એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર થાય કારણ કે અંતર શેમાં ઉપાય છે મીટરમાં સમય શેમાં ઉપાય છે સેકન્ડમાં અને સેકન્ડનો પાછો વર્ગ છે એટલે એનો એકમ થાય મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર એટલે કે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર સેકન્ડનો વર્ગ અંશ છેદમાંથી અંશમાં લાવો તો હું થઈ જાય માઇનસ ટુ થઈ જાય આ એનું પારિમાણિક સૂત્ર એટલે એનો એટલે આ એનો એકમ થયો મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અને પારિમાણિક સૂત્ર શું થાય તો પારિમાણિક સૂત્રમાં જુઓ દળ નથી આવતું એટલે એમ ઝીરો એલ વન અને ટી માઇનસ ટુ આ પારિમાણિક સૂત્ર કેવી રીતે આવે એની વાત આપણે બીજા પ્રકરણમાં આવશે ત્યારે ભણીશું અત્યારે એમાં બીજી કોઈ વાત કરવાની જરૂર નથી બરાબર પછી વિદ્યાર્થીઓ તમારે ચાર પ્રકારના પ્રવેગ ભણવાના છે બરાબર લખો પ્રવેગના મુખ્ય ચાર પ્રકાર છે પ્રવેગના મુખ્ય ચાર પ્રકાર છે એમાં પહેલું આવશે અચળ પ્રવેગ બીજો આવશે અનિયમિત પ્રવેગ લખતા દેજો ત્રીજો આવશે સરેરાશ પ્રવેગ અને ચોથો આવશે તત્કાલીન પ્રવેગ અચળ પ્રવેગ અચળ પ્રવેગ કોને કહેવાય ધ્યાન આપજો તો એમાં પહેલું છે અચળ પ્રવેગ જેને નિયમિત પ્રવેગ પણ કહેવાય છે અચળ પ્રવેગ હોય તો એનો મતલબ એવો નથી થતો કે વેગ બદલાય નહીં વેગ બદલાય છે પણ ચોક્કસ દરથી બદલાય ચોક્કસ દર કોને કહેવાય તો એ માટે તમારે આલેખ સમજવો પડે અચળ પ્રવેગના આલેખ જે આવે છે એમાં એ વાત મૂકી શકાય શક્ય હશે તો હું તમને એ આલેખ જ્યારે આપણે ઓફલાઈન આવશું ને ત્યારે હું તમને બીજી બુકમાંથી કરાવડાવીશ જેને નિયમિત પ્રવેગ કહેવાય અચળ પ્રવેગ એટલે તો અચળ પ્રવેગમાં હા આપણે આ ચેપ્ટરમાં બધા આલેખો છે ને આલેખને છેલ્લે મૂક્યા છે એ છેલ્લે પણ એ આલેખની વાત આવે ને ત્યારે હું સમજાવીશ એટલે નિયમિત પ્રવેગ કહેવાય નિયમિત રીતે અંતરના ફેરફાર હોય તેને અચળ પ્રવેગ કહેવાય એટલે નિયમિત રીતે અંતરનો ફેરફાર નહીં પણ નિયમિત રીતે વેગનો ફેરફાર જેમાં નિયમિત રીતે વેગમાં ફેરફાર થતો હોય એટલે પહેલી સેકન્ડમાં વેગ કેટલો હતો તો એક મીટર પ્રતિ સેકન્ડ બીજી સેકન્ડમાં વેગ કેટલો થયો બે મીટર પ્રતિ સેકન્ડ ત્રીજી સેકન્ડમાં વેગ કેટલો થયો ત્રણ મીટર પ્રતિ સેકન્ડ ચોથી સેકન્ડમાં વેગ કેટલો થયો ચાર મીટર પ્રતિ સેકન્ડ એનો મતલબ હું દરેક સમયગાળો જેમ સેકન્ડમાં સમયગાળો વધતો ગયો એમ દરેક સમયગાળા દરમિયાન વેગમાં ફેરફાર પણ એક એક મૂલ્યનો વધારો થયો એને નિયમિત કહેવાય જેમ સમય વધે છે એમ વેગ વધે છે આ પહેલી સેકન્ડમાં એક હોય અને બીજી સેકન્ડમાં ડાયરેક્ટ દસ થઈ જાય તો એ નિયમિત ન કહેવાય ત્રીજી સેકન્ડમાં પાછું દસ માંથી પંદર જ થાય તો પહેલી સેકન્ડમાં કેટલો વધારો થયો એકનો વધારો થયો બીજી સેકન્ડમાં ડાયરેક્ટ વધારો કેટલો થયો દસ નો વધારો થયો ત્રીજી સેકન્ડમાં પાછો વધારો કેટલો થયો પાંચ નો વધારો થયો એ નિયમિત નથી અનિયમિત છે બરાબર એટલે આપણે જયારે આલેખો ભણવાના છે ને એ આલેખમાં પણ નિયમિતની વાત જો તમારી બુકમાં આલેખ આપ્યો હોય ને તો તમને સમજાવું નિયમિત પ્રવેગ કઈ રીતે હોય કદાચ આપ્યો છે હા આ જે આલેખ છે ને નિયમિત પ્રવેગનો છે જેમ સમય વધે છે એમાં વેગ નિયમિત રીતે વધતો જાય એટલે વેગ વિરુદ્ધ સમયનો આલેખ એનો સુરેખ આવે
बराबर એટલે જે ગતિમાં વેગ વિરુદ્ધ સમયનો આલેખ સુરેખ હોય એને નિયમિત પ્રવેગી ગતિ કહેવાય બરાબર એટલે તમારે તમારી બુકમાં જો લખવું હોય તો લખી નાખજો તમારા રેફરન્સ માટે અહીંયા આલેખ છે ને અહીં લખ્યું છે કે નિયમિત વેગ નિયમિત બદલાતો હોય તેવો પ્રવેગને અચળ પ્રવેગ કહેવાય અચળ વેગનો પ્રવેગ શૂન્ય હોય અહીંયા ધ્યાન રાખજો અચળ વેગનો પ્રવેગ શૂન્ય હોય આવું કેમ લખ્યું હશે અચળ વેગનો પ્રવેગ શૂન્ય હોય અચળ વેગ કોને કહેવાય અચળ વેગ એટલે જેનો વેગ બદલાતો નથી એને તો તમને પ્રવેગની વ્યાખ્યા હું આપી સમય સાથે વેગ બદલાતો હોય તો પ્રવેગ મળે સમય સાથે વેગ અચળ રહેતો હોય તો એનો પ્રવેગ કેવો થાય શૂન્ય થાય એટલે આ માટે શોર્ટમાં લખ્યું છે અચળ વેગનો પ્રવેગ શૂન્ય હોય જાણો એટલે જ્યારે અચળ વેગ શબ્દ આવે ત્યારે એનો પ્રવેગ તમારે શૂન્ય લેવાનો બરાબર કારણ કે એમાં વેગનો ફેરફાર થતો નથી એટલા માટે વેગને આપણે કેવું કીધું અચળ કીધું બરાબર ચલો આ આ મુદ્દામાં નિયમ અચળ પ્રવેગ ના મુદ્દામાં કોઈ વિદ્યાર્થીને કઈ ક્વેરી હોય કે પ્રશ્ન હોય તો રાઇઝ હેન્ડ કરે તો એવું તમે કોઈ ઉદાહરણ આપશો કે જેમાં પ્રવેગ અચળ હોય કોઈ વિદ્યાર્થીનું ઉદાહરણ આપશે કે જેમાં પ્રવેગ અચળ હોય અચળ પ્રવેગ હોય ઉદાહરણ બધાને ખબર છે પણ યાદ નથી આવતું ગુરુત્વાકર્ષણમાં એ મુદ્દો આવે છે ગુરુત્વ પ્રવેગ સ્મોલ જી નું મૂલ્ય 9.8 લેતા ખબર છે ગુરુત્વ પ્રવેગ પૃથ્વીનું જે ગુરુત્વાકર્ષણ બળ છે એના કારણે જે ગુરુત્વ પ્રવેગ ઉત્પન્ન થાય છે એનું મૂલ્ય કેટલું હોય 9.8 એનો મતલબ શું થાય ખબર છે તમે કોઈ અગાસી ઉપર ઊભા હોય અને અગાસી ઉપરથી તમે પદાર્થને મુક્ત પતન આપો તો પદાર્થનો પહેલી સેકન્ડમાં વેગ કેટલો હોય શૂન્ય હોય પહેલી સેકન્ડ પૂરી થાય ને ત્યાં સુધીમાં વેગ કેટલો થઈ જાય 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર થાય એટલે પ્રતિ સેકન્ડમાં એનો વેગનો વધારો કેટલો થયો ખબર છે 9.8 બીજી સેકન્ડ પૂરી થાય ને તો પાછું 9.8 વધી જાય ત્રીજી સેકન્ડ પૂરી થાય ને તો પાછો વેગ વધી જાય એટલે જેમ જેમ પદાર્થ નીચે આવે ને એની સ્પીડ વધતી જાય કેટલા દરથી વધ્યા 9.8 પ્રતિ સેકન્ડ 9.8 મીટર ના દરથી એનો વેગ વધતો જાય બરાબર એટલે એમાં દરેક સેકન્ડમાં કેટલો કેટલો વધારો થાય 9.8 9.8 9.8 9.8 એટલે વેગમાં થતો ફેરફાર કેવો છે નિયમિત છે એટલા માટે અચળ પ્રવેગ કહેવાય તમને એમ પૂછે મુક્ત પતન નો કિસ્સો મુક્ત પતન એટલે કોઈ પદાર્થને ઊંચી હાઈટ ઉપરથી મુક્ત પતન કરાવવો એ કયા પ્રવેગનું ઉદાહરણ છે તો અચળ પ્રવેગનું ઉદાહરણ છે બરાબર પછી અનિયમિત પ્રવેગ અનિયમિત પ્રવેગમાં લખો તો બીજું અનિયમિત પ્રવેગ પદાર્થનો વેગ સમય સાથે અનિયમિત રીતે બદલાતો હોય તો તેને અનિયમિત પ્રવેગ કહેવાય બરાબર અને પ્રતિપ્રવેગ પ્રતિપ્રવેગ કોને કહેવાય તો પદાર્થનો વેગ સમય સાથે ઘટતો હોય તો એને પ્રતિપ્રવેગ કહેવાય દાખલા તરીકે બ્રેકિંગ સિસ્ટમ છે તો અનિયમિત પ્રવેગનું ઉદાહરણ આપો તો હાલો કોણ વિદ્યાર્થી અનિયમિત પ્રવેગનું ઉદાહરણ આપશે બધાને ખબર છે પણ હું વિચારો તમારી આજુબાજુમાં કઈ એવી ઘટના છે જ્યાં અનિયમિત પ્રવેગ હોય એટલે ગતિ છે એ નિયમિત રીતે ન બદલાતી હોય અનિયમિત રીતે બદલાતી હોય હાલો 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 વિચારો તો તમારી આજુબાજુમાં કયું ઉદાહરણ છે જેમાં અનિયમિત પ્રવેગ હોય બધાને ખબર છે હાલો આ રવિભાઈ શું કહે છે અનિયમિતમાં હા રવિ બોલ લીવર દો છો એટલે પ્રવેગી ગતિ કરો છો અને ખરાબ રસ્તો આવ્યો બમ્પ આવ્યો કે ટ્રાફિક આવ્યું
ત્યારે તમારે એને બ્રેક મારવી પડે એટલે પાછો પ્રતિપ્રવેગ થયો એટલે વેગ વધ્યો ઘટ્યો વધ્યો ઘટ્યો રસ્તા ઉપરની જે ગતિ છે એ પણ અનિયમિત છે ભુવાનિકુલ શું કહે છે ચાલવાની ગતિ ચાલવાની ગતિ પણ અનિયમિત હોય ક્યારેક તમારી સ્પીડ વધે ક્યારેક સ્પીડ ઘટે કાંઈ એક ધારી સ્પીડથી હાલતા નથી એક ધારી સ્પીડથી હાલતા હોય તો કેટલાયને કચડી નાખીએ કેટલાયને એરે અથડામણો થઈ જાય પછી નહોતું હતું નહોતું થઈ જાય ભાઈ ભાઈ ક્યાંક ક્યાંક ભાઈ ભાઈ ખોટી જગ્યાએ અથડાઈ ગયા હોય તો પછી ડખો થઈ જાય યાર માથાકૂટ થઈ જાય શું કરવાનું ધ્યાન રાખવું પડે બરાબર તો આ બધા અનિયમિત પ્રવેગના ઉદાહરણ છે નિયમિત પ્રવેગનું ઉદાહરણ મેં તમને ગુરુત્વ પ્રવેગની જે વાત કરીએ છીએ એ સિવાય નિયમિત પ્રવેગના ઉદાહરણો છે બરાબર વિચારો જોઈએ કયા આવતા છે નિયમિત પ્રવેગ જેમાં વેગ સમય સાથે વધતો હોય અથવા તો સમય સાથે નિયમિત રીતે ઘટતો હોય એ કઈ યાદ આવે છે વિચારજો બરાબર તમારી રીતે નિયમિત પ્રવેગ ક્યાં કે જેમાં સમય સાથે હા વિચારો બધા અકબરી અકબરી ઉત્સવ લીસી સપાટી પર દડો ફેંકીએ ત્યારે લીસી સપાટી ઉપર દડો ફેંકો ત્યારે નિયમિત રીતે હવાનો અવરોધ હોય તો દડાની ગતિ નિયમિત રીતે ઘટતી જાય બરાબર એટલે નિયમિત રીતે દડાની ગતિ છે ઘટે સોજિત્રા દિવ્ય હાલો તમને શું યાદ આવે છે પંખો ફરે છે તો પંખાને એક ઉપર રાખે પંખો એક ઉપર રાખીએ તો નિયમિત રીતે ફરી શકે આપણે નિયમિત રીતે ફરે છે પણ એમાં નિયમિત રીતે વધારો થવો જોઈએ એટલે લાઈટ ન હોય